બ્રિજમાં આગળ વાત કરીએ તો અમદાવાદમાં સ્કોન બ્રિજ પર જે અકસ્માત સર્જાયો હતો, તથ્ય પટેલના પિતા પ્રજ્ઞેશ પટેલને રાહત મળી છે. હાઈકોર્ટે પ્રજ્ઞેશ પટેલની અરજીને માન્ય રાખી છે. પ્રજ્ઞેશ પટેલે અમદાવાદમાં પ્રવેશતાની સાથે જ અરજી કરી હતી. પત્નીની તબિયત અને સાથે જ બિઝનેસને લઈને તો એ અરજી કરી હતી અને તેમાંથી હવે તેમને રાહત મળી છે. સ્કોન બ્રિજ પર જે અકસ્માત સર્જાયો હતો ત્યારબાદ સતત જેલમાં લોકો છે અને તેને જ લઈને એક બાદ એક બહાર આવવા માટે પ્રયત્નો કરતા પણ જોવા મળ્યા હતા. અમદાવાદમાં જે રીતે સ્કોન બ્રિજ પર અકસ્માત સર્જાયો હતો, તથ્ય પટેલના પિતા પ્રજ્ઞેશ પટેલને મોટી રાહત મળી છે. હાઈકોર્ટે પ્રજ્ઞેશ પટેલની અરજીને હવે માન્ય રાખી છે. આ વચ્ચે હવે તેમને રાહત મળી છે. તો આ જ મુદ્દે એડિટોરિયલ હેડ ધર્મેશ વૈદ્ય આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ધર્મેશ, આખરે પ્રજ્ઞેશ પટેલને હાઈકોર્ટમાંથી રાહત મળી છે, અરજીને માન્ય રાખી છે. લવલીન, ઇસ્કોન બ્રિજ અકસ્માતના મોતનો જે મામલો છે એમાં તથ્ય પટેલના પિતાને રાહત મળી છે. ખાસ કરીને પ્રજ્ઞેશ પટેલ જે તથ્ય પટેલના પિતા છે, તેમણે જે જામીનમાં અમદાવાદમાં પ્રવેશવાની અરજી એક હાઈકોર્ટમાં કરેલી હતી, તેમણે પોતાના વકીલ મારફત હાઈકોર્ટમાં જે અરજી કરી હતી તેમાં પત્નીની તબિયત અને બિઝનેસને લઈને અમદાવાદમાં પ્રવેશવાની અરજી કરેલી હતી. એ હાઈકોર્ટે પ્રજ્ઞેશ પટેલની અરજી માન્ય રાખી છે. ઇસ્કોન બ્રિજ અકસ્માતમાં તથ્ય પટેલના પિતાને આ રાહત થઈ છે અને હાઈકોર્ટે પ્રજ્ઞેશ પટેલની જે અરજી છે અમદાવાદમાં પ્રવેશવાની એ માન્ય રાખી છે. જી લવલીન, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો તથ્ય પટેલના પિતાને આખરે રાહત મળી છે. હાઈકોર્ટે પ્રજ્ઞેશ પટેલની અરજીને હવે માન્ય રાખી છે.